હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ, જે આપણે આજે સુગર ફ્રી યુઝ કરીને બનાવશું। એને બનાવવો ખૂબ જ ઇઝી છે, તો જોઈ લઈશું એ માટે આપણે શું કરવાનું છે। તો શ્રીખંડ બનાવવા માટે આપણે સૌથી પહેલાં દહીં જમાવવું પડશે। તો મેં ગેસ પર એક તપેલીમાં 1 લીટર મલાઈવાળું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને મેં હમણાં દૂધની થેલી તોડીને એમાંથી દૂધ લીધું છે। આ પહેલેથી ગરમ કરીને ફ્રીજમાં મૂકેલું દૂધ નથી, તો આને આપણે હવે એટલું ગરમ કરશું કે આમાં આંગળી નાખી શકીએ। તો દૂધ આપણું એટલું ગરમ થઈ ગયું છે કે એમાં આપણે આંગળી નાખીએ અને વધારે ગરમ ના લાગે। તો મેં ગેસની ફ્લેમ પણ ઓફ કરી દીધી છે અને આ મેં 1 ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે અને ગેસની ફ્લેમ ઓફ કરીને જ આપણે એમાં દહીં નાખવાનું છે। અને દહીં આપણે બિલકુલ ખાટું નથી લેવાનું, નહીંતર આપણો શ્રીખંડ પણ ખાટો બનશે। તો હવે એને સારી રીતે મિક્સ કરી લેશું અને એના ઉપર એક ડીશ ઢાંકીને એને ગરમ જગ્યાએ મૂકી દઈશું 6 થી 7 કલાક માટે। તો હું આ તપેલીને ઉઠાવીને કોઈ ગરમ જગ્યાએ મૂકી દઈશ 6 થી 7 કલાક માટે। તો 7 કલાક પછી જુઓ કેટલું સરસ મલાઈદાર દહીં તૈયાર થયું છે આપણું। હમણાં મને 7 કલાક લાગ્યા છે, પણ જો તમે આને વિન્ટરમાં દહીં જમાવતા હોય તો 12 થી 15 કલાક પણ લાગી શકે છે। એ ટોટલી વેધર પર ડિપેન્ડ કરે છે। તો આ દહીંમાંથી આપણે બધું જ પાણી કાઢી લેશું, કારણ કે આપણે આમાંથી દહીંનો મસ્કો રેડી કરવાનો છે। તો સૌથી પહેલાં આપણે એક વાસણ લઈ લઈશું અને એના ઉપર આપણે ગરણો મૂકી દઈશું। તો આ રીતે મેં ગરણો મૂકી દીધો છે અને ગરણાની ઉપર આપણે કોટનનું કપડું મૂકી દઈશું અને એમાં આપણે બધું દહીં નાખી દઈશું। શ્રીખંડ બનાવવા માટે હંમેશા ફૂલ ફેટ મિલ્ક જ યુઝ કરો, ક્યારે પણ ગાયના દૂધથી એ સારો નહીં બને અને ક્વોન્ટિટીમાં પણ ખૂબ જ ઓછો બનશે। તો મેં બધું જ દહીં કપડામાં નાખી દીધું છે। હવે આને આપણે ચારે બાજુથી પકડીને દોરીથી બાંધી લેશું। પહેલાં તો જેટલું પાણી નીકળી શકે એટલું આપણે આ રીતે દબાવીને કાઢી લેશું, જેથી આપણો શ્રીખંડ જલ્દી બની જાય। પછી એને 3 કલાક માટે આપણે ફ્રીજમાં મૂકવાનું છે। તો તમે જોઈ શકો છો કે મેં બધું જ પાણી નીચવીને દોરીથી એને બાંધી દીધું છે અને એને ફ્રીજમાં હવે આપણે મૂકી દઈશું, જેથી બાકીનું પાણી પણ નીચે વાસણમાં પડતું રહે અને આને બહાર ના રાખશો, નહીંતર દહીં ખાટું થઈ જશે। તો 3 થી 4 કલાક પછી આપણો દહીંનો મસ્કો રેડી થઈ ગયો છે। આને ખોલી લેશું। જો તમારે સવારે શ્રીખંડ બનાવવો હોય તો તમે એને આખી રાત પણ ફ્રીજમાં રાખી શકો છો। મેં વચ્ચે એક વખત એને ચમચીથી મિક્સ કરી લીધું હતું ખોલીને। તો ટોટલ આટલું પાણી નીકળ્યું છે દહીંમાંથી અને હવે આ મસ્કાને આપણે એક ચાળણીમાં કાઢી લેશું। તો દહીંના મસ્કાને મેં આ ચાળણી પર મૂકી દીધો છે અને નીચે એક કાચનો બાઉલ મૂકી દીધો છે। તો હવે એને ચમચીથી આ રીતે આપણે ઘસતા રહેવાનું છે, જેથી આપણા શ્રીખંડમાં ગાંઠ ના રહે અને શ્રીખંડનું ટેક્સચર પણ સારું આવે। આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, તમે સ્કીપ ના કરશો। જો તમે ડાયરેક્ટ વઘારાને ચાળીએ ફીણશો તેનું ટેક્સચર માર્કેટના શ્રીખંડ જેવું નહીં આવે અને એમાં ગાંઠ રહી જશે। તો આ રીતે હું બધા જ મસ્કાને ઘસીને ચાળી લઈશ। તો આ દહીંનો મસ્કો મેં સારી રીતે ઘસીને ચાળી લીધો છે। જુઓ એકદમ ગાઢો મસ્કો બનીને તૈયાર થયો છે, સહેજ પણ પાણી નથી રહ્યું આમાં। તો હવે આપણે શ્રીખંડ બનાવવાની સામગ્રી પણ જોઈ લઈએ। તો શ્રીખંડ બનાવવા માટે મેં દહીંનો મસ્કો લીધો છે, જે આપણે હમણાં જ તૈયાર કર્યો છે અને આ મેં સુગર ફ્રી ખાંડ લીધી છે, જે પાવડર ફોર્મમાં આવે છે એ જ લીધી છે અને આ રીતની અધકચરી છે। તો આને આપણે મિક્સરમાં પીસીને પાવડર બનાવવો પડશે, નહીંતર શ્રીખંડમાં એ સારી રીતે મેલ્ટ નહીં થાય। આ જે ડાયાબિટીક પેશન્ટ માટે સુગર છે એ આપણે લેવાની છે। આ મેં ચોપ કરેલી બદામ લીધી છે, 1 મોટી ચમચી જેટલી। બદામને મેં ગરમ પાણીમાં 3 થી 4 મિનિટ માટે ઉકાળી લીધી છે, એ પછી એની છાલ કાઢીને એને ઝીણી સમારી લીધી છે। બદામને બ્લાન્ચ કરીને જ લેવાની છે। એ જ રીતે મેં પિસ્તાને પણ 1 મોટી ચમચી જેટલા પિસ્તાને પણ બ્લાન્ચ કરીને લીધા છે ગરમ પાણીમાં। આ મેં 1 ટેબલ સ્પૂન જેટલા કાજુ લીધા છે। 1/4 ટીસ્પૂન જેટલા કેસરને મેં 1 મોટી ચમચી જેટલા ગરમ દૂધમાં અડધો કલાક માટે પલાળીને લીધું છે। અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર। તો સૌથી પહેલાં સુગર ફ્રી ખાંડને આપણે મિક્સરમાં પીસીને પાવડર કરી લેશું। તો મેં આ સુગર ફ્રી ખાંડને મિક્સરમાં પીસી લીધી છે। તો એને હવે આપણે દહીંના મસ્કામાં નાખી દઈશું। અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે એ ઇનફ છે, એટલાથી જ મીઠાશ આવી જશે શ્રીખંડમાં
જો તમે નોર્મલ દળેલી ખાંડ નાખવા માંગતા હોય તો 1 કપ કે 1.25 કપ જેટલી નાખી શકો છો. તો હવે આપણે એમાં બદામ, પિસ્તા અને કાજુ પણ નાખી દઈશું. આ શુગર યુઝ કરવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે, તો તમારી કેલરી પણ વધશે નહીં અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહેશે. તો આ કેસર પણ ગરમ દૂધમાં પલાળ્યું હતું એ પણ નાખી દઈશું અને ઇલાયચી પાવડર પણ નાખી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે બધું. બિલકુલ બજાર જેવો ટેસ્ટ અને ટેક્સચર આવ્યો છે આપણા શ્રીખંડનો. તો આને હવે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ, જેને આપણે થોડાક પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું. તમે આને બનાવીને ફ્રીજમાં પૂરા 2 થી 3 કલાક 2 થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. એ ખરાબ નહીં થાય. તો આ કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડને તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.